जय श्री कृष्ण मित्रों, आज આપણે બનાવીશું બાજરી મેથીના વડાની રેસીપી। આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। આને તમે સોસ સાથે સર્વ કરી શકો છો અને ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે। બાળકોથી લઈને મોટા સૌને ખૂબ જ પસંદ આવશે। ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે। તો તમે આ વડાની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો, કમેન્ટ કરજો અને વિડીયોને એક લાઇક આપજો, જેથી કરીને નવા નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે। તો ચાલો આજે આપણે આ બાજરી મેથીના વડાની રેસીપી જોઈ લઈએ। રેસીપી જોતા પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની જાણકારી મળતી રહે। તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો એના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું। તો એના માટે આ રીતે 2 ચમચી લીલું લસણ એડ કરીશું। લીલું લસણ અવેલેબલ હોય તો જ એડ કરો, નહીં તો તમે સ્કીપ કરી શકો છો। ત્યારબાદ 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 8 થી 10 સૂકા લસણની કળીઓ એડ કરી દઈશું। અહીંયા આ બધી વસ્તુને આપણે એકદમ દરદરી પીસી લેવાની છે, એકદમ પાણી એડ નથી કરવાનું। આ રીતે દરદરી એકદમ પીસી લઈશું। તો અહીંયા મેં આ રીતે દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે। તો હવે પેસ્ટને આપણે લોટમાં એડ કરીશું, તેને સાઈડમાં રાખી દઈશું। હવે આપણે એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે બાજરીનો લોટ એડ કરીશું। અહીંયા તમે કોઈ પણ કપ કે કટોરી સેટ કરી શકો છો। અહીંયા હું એક કપના માપથી આ રીતે 2 કપ લોટ લઈ લઈશ। તો અહીંયા આપણે એકદમ બાજરીનો ઝીણો લોટ આવે છે એ જ લેવાનો છે। તો અહીંયા હું 2 કપ લોટ લઈ લઈશ, તમે 2 વાટકી લોટ લઈ શકો છો। હવે ત્યારબાદ તેમાં આપણે અડધો કપ સૂજી એડ કરીશું, એનાથી આપણા વડા એકદમ ઉપરથી ક્રિસ્પી બનશે અને એકદમ ક્રન્ચી બને છે। તો આ રીતે સૂજી જરૂરથી એડ કરવી। હવે ત્યારબાદ તેમાં આપણે તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું। આનાથી જ આપણા વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો આ રીતે આદુ લસણ મરચાં આગળ પડતું એડ કરવામાં આવે છે, તો એ એડ કરી દઈશું। ત્યારબાદ ફ્રેશ લીલી ઝીણી સમારેલી મેથી એડ કરી દઈશું। મેથીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો મેથી જરૂરથી એડ કરવી। જો તમને ના પસંદ હોય તો એકલા ધાણા પણ એડ કરી શકો છો। ત્યારબાદ અહીંયા 3 ચમચી તલ એડ કરીશું। તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલા માટે આગળ પડતા એડ કરવામાં આવે છે। તો અહીંયા હું 3 ચમચી લઈ રહી છું। ત્યારબાદ અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ત્યારબાદ 1 ચમચી ખાંડ એડ કરીશું। અહીંયા આપણે આગળ દહીંનો ઉપયોગ કરવાના છીએ, એટલા માટે અહીંયા ખાંડ એડ કરી રહી છું। જો તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો। હવે ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરીશું। હવે ત્યારબાદ આપણે અહીંયા દહીંનો ઉપયોગ કરીને લોટ બાંધવાનો છે। તો અહીંયા મેં અડધો કપ ખાટું દહીં લઈ લીધું છે। આ રીતે ખાટું દહીં એડ કરવાથી આપણા વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો આ રીતે આપણે દહીં એડ કરી દઈશું, થોડું થોડું એડ કરતા જઈશું અને આપણે આનો લોટ તૈયાર કરી લેવાનો છે। સરસ રીતે બધા મસાલા લોટમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે લોટને તૈયાર કરી લેવાનો છે અને જરૂર લાગે એટલું આપણે દહીં ઉમેરતા જવાનું છે। તો અહીંયા મેં આ રીતે થોડું થોડું દહીં ઉમેરીને બાકી બચેલું દહીં પણ આપણે એડ કરી દઈશું અને જરૂર લાગે એટલું આપણે પાણી ઉમેરીશું। તો અત્યારે આ દહીં મિક્સ કરી દઈશું। તમે ચાહો તો એકલા દહીંથી પણ આ લોટ બાંધી શકો છો। તો હવે હજી મને થોડું ડ્રાય લાગે છે, તો હું પાણી એડ કરી દઈશ। તમે એકલા દહીંથી પણ બાંધી શકો છો। હવે આ રીતે થોડું પાણી એડ કરીને આપણે આનો લોટ તૈયાર કરી લઈશું। અહીંયા આપણે આનો એકદમ કઠણ લોટ જ તૈયાર કરવાનો છે। તો આ રીતે મેં લોટ તૈયાર કરી લીધો છે। તો હવે એમાં આપણે 1 ચમચી તેલ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે લોટને મસળી લઈશું। હવે અહીંયા આપણો લોટ સરસ રીતે મસળીને તૈયાર થઈ ગયો છે। તો હવે એમાંથી આપણે વડા બનાવવાની શરૂઆત કરી દઈશું। અહીંયા આપણે મીડિયમ સાઇઝના વડા તૈયાર કરીશું। તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમે તૈયાર કરી શકો છો। તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના વડા બનાવીને તૈયાર કરી લઈશું। તો આ રીતે હથેળીની મદદથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને કિનારીઓ ફાટે તો આ રીતે દબાવીને સેટ કરી લઈશું। હવે આ રીતે આપણું વડું બનીને તૈયાર થઈ ગયું છે। તો ઉપરથી લુક સરસ આવે એટલા માટે ઉપરથી આપણે તલ એડ કરીશું અને દેખાવ સુંદર લાગે છે આ રીતે તલ એડ કરવાથી, અને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે અને ક્રન્ચીનેસ પણ સરસ લાગે છે। તો આ રીતે તલ એડ કરીને આપણે હથેળીથી દબાવી દઈશું, જેથી કરીને સરસ રીતે ચોંટી જાય।
તો હવે આવી જ રીતે આપણે બધા વડા બનાવીને તૈયાર કરી લઈશું અને આ રીતે મેં પાતળા રાખ્યા છે, જાડા બિલકુલ નથી રાખવાના। તો અહીંયા મેં આ સરસ રીતે વડા બનાવીને તૈયાર કરી લીધા છે, તો એને આપણે ફ્રાય કરી લઈશું। તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, મીડિયમ ગેસ ઉપર આને સરસ રીતે ફ્રાય કરી લઈશું। અહીંયા આપણે મીડિયમ ગેસ ઉપર જ ફ્રાય કરવાના છે, એકદમ હાઈ ફ્લેમ નથી કરવાની। એક સાઈડ થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટાવી દઈશું અને સરસ રીતે બંને બાજુથી ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું। હવે આવી જ રીતે બંને સાઈડથી સરસ રીતે આપણા વડા ગોલ્ડન કલર આવી ગયો છે, એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે આ વડાને કાઢી લઈશું અને સરસ રીતે આપણે આ રીતે બધા વડાને ફ્રાય કરી લેવાના છે। તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, લુક્સ જેટલો સુંદર લાગે છે ને ખાવામાં એટલા જ ટેસ્ટી બને છે। તો તમે આ રીતે વડા જરૂરથી ટ્રાય કરજો। હવે અહીંયા અમે વડાને સોસ સાથે સર્વ કર્યા છે, તમે ચાહો તો ચા સાથે પણ સર્વ કરી શકો છો। જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવી લાગી। ધન્યવાદ।